नमस्कार, समय गुजरात साथे हूं परेश। समाचार शुरू करता पहला मुख्य समाचार पर एक नजर। पाटण विधानसभा की चूंटणी ना पड़गम शांत थया नथी त्यां जिल्ला में फरीथी चूंटणी नो माहौल। कोट कैम्पस खाते योजाई जिल्ला बार एसोसिएशन की चूंटणी तो यूनिवर्सिटी खाते योजाई सेनेट सभ्यों की चूंटणी। साधु रोड पर सरकारी योजना चणा नो दाणो जत्थो बिनवारसी मळी आवता चकचार। निष्पक्ष तपास से जागृत नागरिक की मांग। समय गुजरात विस्तार थी। हेमचंद्राचार्य उत्तर गुजरात यूनिवर्सिटी की सेनेटी चूंटी में जुदा जुदा छह मतदार विभागों में कुल 20 जगह सामे 50 हरीफ उम्मीदवार चूंटी लड़ी रहा है। जमा कॉलेज अध्यापकों माटे 10 बैठकों माटे 27 उम्मीदवार मैदान में है। 10 वर्ष थी के तेथी वधु अनुभव धराता कॉलेज शिक्षकों मतदार विभाग में विनयन विद्याशाखा की कुल 5 बैठकों सामे 15 उम्मीदवार है। विज्ञान विद्याशाखा की 3 बैठकों सामे 5 उम्मीदवार चूंटी मैदान में है। 10 वर्ष के तेथी ओछो अनुभव धराता कॉलेजना शिक्षकों मतदार विभाग में विनयन विद्याशाखा की 2 बैठकों सामे 7 उम्मीदवार मैदान में है। जयरे कॉलेज आचार्य मतदार विभाग में विज्ञान विद्याशाखा की 2 बैठकों सामे 4 हरीफ होशे। तो वर्षे अखिल भारतीय विद्यार्थी परिषद द्वारा 7 जिला उम्मीदवारों ने मेंडेट आपवामां आव्या छे। त्यारे आज पाटण शहर की पीके कोटावाला आर्ट्स कॉलेज खाते कोर्ट सेनेट माटेनी चूंटणी 10 वर्ष बाद योजाई रही है। त्यारे विद्यार्थी मतदारों में अनेरो उत्साह जोवा मळ्यो हतो। कॉलेज खाते चूंटणी पारदर्शक माहौल में योजाय ते माटे तमाम प्रकार की व्यवस्था करवामां आवी हती और पुलिस पण खड़े पगे रही थी। सवारे 11 वाग्या थी 5 वाग्या सुधी मतदान प्रक्रिया चालू रहेशे। तो पीके कोटावाला आर्ट्स कॉलेज प्रिंसिपाल डॉक्टर एलएस पटेले जणाव्युं हतुं। खास पारदर्शक बाबत ए रही छे के सीसीटीवी केमेरानी अंदर ज आ मतदान थई रह्युं छे, जेना रेकॉर्डिंग साथे सांजे ए डीवीडी अथवा सीडी द्वारा ए यूनिवर्सिटी ने पोस्टी करवामां आवशे। बीजुं के जे ग्रेज्युएट मतदाताओ छे ए पोताना आइडेंटिटी लईने मतदान करशे अने जे आइडेंटिटी छे ए केन्द्र पर ज एमने जमा करवाना रहेशे। आ रीते पारदर्शक रीते चूंटणी योजाई रही छे। यूनिवर्सिटीनी कोर्टनी सामान्य चूंटणी आज यूनिवर्सिटीना 5 जिल्लाना 27 केन्द्रों पर योजाई रही छे। आ चूंटणीनी अंदर कुल फॉर्म पाछू खेंचवाना दिवसे 27 सीटों बिनेरी थई हती, 20 सीटों बाकी हती, एम कुल 47 सीट हती। ए 20 सीटों पर आजे 5 જિલ્લાની અંદર 27 કેન્દ્રોમાં મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં રજીસ્ટર ગ્રેજ્યુએટ જુદી જુદી ફેકલ્ટીના આચાર્યો, સાયન્સ વિભાગના બિનશૈક્ષણિક કર્મચારીઓ, કોલેજ ટીચર્સ વગેરેની ચૂંટણી યોજાનાર છે અને એમાં કુલ 50 ઉમેદવારો આ 20 સીટ માટે લડી રહ્યા છે। પાટણ જિલ્લા બાર એસોસિએશનની આજરોજ જિલ્લા કોર્ટ પાટણ ખાતે આવેલ બિલ્ડિંગના લાઇબ્રેરી હોલમાં ચૂંટણી યોજાઈ હતી। पाटण जिला बार एसोसिएशन में कुल 22 उम्मीदवारों की 15 सभ्य चूंटवाना होय ते अनुसंधाने सवारे 10 वगे कोर्ट कैम्पस खाते मतदान प्रारंभ थयो हतो। लोकशाही पद्धति अनुसार चूंटणी योजाई हती। मतदान मथक में जे वकील मित्रों मनगमता उम्मीदवार सामे निशान करी वोटिंग करता नजरे पण पड्या हता। અને ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં અને સિલેબરાજ પ્રેમ ભર્યા વાતાવરણમાં આજે ચૂંટણી ચાલી રહી છે। આ ઇલેક્શન છે અને આ ઇલેક્શન ખરેખર વકીલ મિત્રો માટે એક માહોલ અવસર બની ગયું છે। આજે અમે અધિકારી તરીકે અમારા એડવોકેટ મિત્ર શુક્લજીને નિમણ કરેલી છે અને તેઓ પણ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી સંભાળી રહ્યા છે। સંચાલન સારી ચાલી રહ્યું છે। વકીલ મિત્રો વોટર્સ ખૂબ શાંતિથી મતદાન કરી રહ્યા છે। પરિણામ ક્યારે આવશે? આજે 1 કલાક સુધી મતગણતરી શરૂ થશે અને મોડી રાત સુધીમાં પરિણામો જાહેર થવાની સંભાવના છે પાટણ જિલ્લા બાર એસોસિએશન વકીલોના પડતા પ્રશ્નો વેલફેર સહિત વિવિધ માહિતીમાં મદદરૂપ થાય છે। બોમ્બે મેડલ શાળામાં શૈક્ષણિક કાર્યક્રમના ભાગરૂપે બાળકોમાં રહેલી સમૂહ ભાવના, નેતૃત્વ, સાહસિકતા ગુણોને વિકાસ તેમજ બાળકોની ક્રિયાશીલતા જાગૃત થાય, વિચાર શક્તિ વિકસે, સર્જનાત્મક મૌલિકતા અને કૌશલ્યો કેળવાય અને બાળકો પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે તે હેતુથી બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે મંડળના પ્રમુખ ડોક્ટર જેકે પટેલ, અશોક પટેલ અતિથિ વિશેષ તરીકે અને શાળાના નિવૃત્ત શિક્ષક હર્ષાબેન સોની અને અશોકભાઈ પટેલ, આચાર્ય વિકે ભુલા જેવા મહાનુભાવો દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો। અને બાળ મેળામાં ભેળ, ભૂંગળા, બટાકા, પકોડી, મેગી જેવા સ્ટોલ તેમજ વિવિધ પ્રકારના રમકડા ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા। આજરોજ બોમ્બે મેટલ પ્રાથમિક શાળાની અંદર એક સુંદર આનંદ મેળો એટલે કે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું।
આ બાળ મેળાનો ઉદ્દેશ્ય એ છે કે દરેક બાળકોની અંદર સમૂહ ભાવના કહેવાય, તેમની સર્જનાત્મક શક્તિ વિકસે, તેમની અંદર વ્યવસાયલક્ષી શિક્ષણ મળે, તેમજ સર્વાંગીણ વિકાસ થાય તે હેતુથી આ બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાળ મેળાનું સંપૂર્ણ સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે અને આ બાળ મેળાને સફળ કરવા માટે તેમજ એનું માર્ગદર્શન સારા પરિવાર તરફથી તેમજ સારા પરિવાર તમામ માર્ગદર્શકો દ્વારા બાળકોને પૂરું પાડવામાં આવ્યું હતું. વડનગર પાલિકાના કામમાં આચારસંહિતાને કારણે ખોરંબે પડ્યા હતા. હવે ચૂંટણી પતી ગઈ હોવાથી જાહેર કામને વેગ મળી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 3માં શિશુ મંદિરની બાજુમાં પાંજરાપોળ પાસે થઈ જીજી ફ્લેટ પાસેથી પટણી સમાજની સ્મશાન ભૂમિ થઈ રેલવે બ્રિજ સુધીના માર્ગ સુધીના રસ્તાને મેટલિંગ કરી ડામરથી પેવર રોડ કરવાના કામનું ભૂમિપૂજન પાટણ વિધાનસભા ભાજપના હારેલા અને વિવાદિત ઉમેદવાર ડોક્ટર રાજુબેન દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ સ્મિતાબેન પટેલ સહિત નગરસેવકો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પાટણ શહેરમાં આગામી 2 મહિનામાં કરોડો રૂપિયાના ખર્ચે 40 ઉપરાંત રોડ રસ્તાના કામો પૂર્ણ કરવામાં આવશે અને નગરપાલિકા દ્વારા નિરંતર વિકાસના કામો આગળ ધપાવવામાં આવશે એમ રાજુલબેન દેસાઈએ જણાવ્યું હતું. સમાચારનો સિલસિલો આમ જ યથાવત રહેશે. તે પહેલા રોકાઈ નાનકડા બ્રેક માટે. સંબંધોમાં મીઠાશ વધશે અને કુટુંબ ખુશહાલ બનશે જ્યારે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં એક ખરીદી પર ખુશીઓ અનેક મળશે. જ્યાં માત્ર 10,000 ના આભૂષણની ખરીદી પર મેળવો ટાટા હેરિયર, હોન્ડા અમેઝ અને અલ્ટો કાર જેવા લાખોના ઇનામો સાથે કુલ 9,999 જેટલા આકર્ષક ઇનામો જીતવાની તક. સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ. વધુ માહિતી માટે કોલ કરો 8233880916 પર. રણોજ નાગરિક સહકારી બેંક લિમિટેડ રણોજ સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે 1 વર્ષ અને ઉપર 6.25% રૂપિયા 25 લાખ અને ઉપરાંત બોન્ડ રસીદ 1 વર્ષ અને વધુ મુદત માટે 0.25% વધારે. સુવર્ણ જયંતિ બેંક રકમ 20,000 રૂપિયા, મુદત 3 વર્ષ, મળવાપાત્ર રકમ 24,402, વ્યાજદર 6.68%, રકમ વહેલા તે પહેલાના ધોરણે. મેઇન બ્રાન્ચ ગોરસેરી પાટણ. कह रही थी ऐसे हैवी ड्यूटी काम के लिए किसी एक्सपर्ट को. हेलो जी, आपका मित्सुबिशी हैवी ड्यूटी एसी रेडी टू रोल जी. वैसे ये 1.5 टन का एसी इस लिविंग रूम के लिए काफी होगा. हैवी ड्यूटी कूलिंग जी, 1.5 टाइम्स ज्यादा एरिया की कवरेज जी. तो फिर तो बिल भी होगा. हैवी ड्यूटी जी नहीं, हैवी ड्यूटी सेविंग्स जी. इंडिया का फर्स्ट हैवी ड्यूटी हाइब्रिड एसी मित्सुबिशी हैवी ड्यूटी एसी विद लॉन्ग रीच एयरफ्लो एंड 3D कूलिंग. मित्सुबिशी हैवी ड्यूटी, लिव लाइफ हैवी ड्यूटी. क्या रंग जमाना, क्या धुन मचाना, अब तो हर कोई है प्रेम का दीवाना. ऊंचे लोगों की ऊंची पसंद, दिनेश दिग्जाम रेमंड शियाराम रीड एंड टेलर हिमल और आइकोनी के साथ स्टैंडर्ड मिलोगे कपड़ों का अद्भुत खजाना. प्रेम सिलेक्शन तिरुपति प्लाजा वेराई चकला पाटन. रिया इलेक्ट्रॉनिक्स જેમાં તદ્દન વ્યાજબી ભાવે દુનિયાની ખ્યાતનામ કંપનીઓના વિવિધ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો જેવા કે LCD, LED, 3D TV, AC, એર કુલર, ઘરઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ મળશે. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા ભાવની ખાતરી કરવા વિનંતી. રિયા ઇલેક્ટ્રોનિક્સ, A55 કિલાચંદ શોપિંગ સેન્ટર. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સાતુન રોડ ઉપર સરકારી યોજનાનો ચણાનો દાળનો જથ્થો રોડ ઉપર બિનવારસી મળી આવ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ચણાની દાળના પેકેટો ફેંકવામાં આવી રહ્યા હતા, જે અહીંથી પસાર થતા એક રાહદારીને નજરે પડતા એમનું મીડિયાને જાણ કરી હતી. એક અંદાજ મુજબ રાધનપુર મધ્યાહન ભોજન યોજના અથવા પુરવઠા શાખા દ્વારા આ જથ્થો નાખી અજાણ્યા ઇસમો ફરાર થયા હોવાનું મનાઈ રહ્યું છે. સસ્તા અનાજની દુકાનોમાંથી આ ચણાની દાળનો જથ્થો ગરીબો માટે ફાળવવામાં આવતો હોય છે, પરંતુ અહીં આ જથ્થો કેમ ફેંકી દેવામાં આવ્યો છે તેનો કોઈની પાસે જવાબ નથી. દાળમાં જથ્થો જે નાખવામાં આવ્યો છે સાહેબ, એ કોઈ ગરીબ માણસને આલવામાં આવતું નહીં અને બીજું IPL કાર્ડમાં કોઈ મળતું નહીં. આ જથ્થો ક્યાં નાખવામાં આવ્યો? ક્યાં નાખવામાં આવ્યો છે? આસન રોડ ઉપર રસ્તા ઉપર નાખવામાં આવ્યું, ગરનારામાં નાખવામાં આવ્યું છે. કોણે નાખ્યું ખબર? કોણે નાખી કોઈ ખબર નહીં.
રણની કાંધે આવેલ સાંતલપુર જ્યાં કચ્છના નાનો અને મોટા રણનો પ્રારંભ થાય છે. આ રણ મધ્ય વરૂડી માતાનું મંદિર આવે છે. ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસનું આ સ્થાન રાજ્ય સરકાર તેમજ પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નજરઅંદાજ કરાતા મંદિર વિકાસ સાથે માળખાગત સુવિધા ચંકી રહ્યું છે. સાંતલપુરના અહેવાલ ધોકાવાડા ગામ નજીક આવેલ રણ વિસ્તાર અને ઘુડખર અભયારણ્ય શરૂ થાય અને વરૂડી માતાથી સરગુટિયા બેટ 30 કિલોમીટર અને ત્યારબાદ અફાટ રણ છે અને 40 કિલોમીટર દૂર પાકિસ્તાની ઇન્ટરનેશનલ બોર્ડર શરૂ થાય છે. અહીં આ મંદિર રણમાં હોય પરિવહનની કોઈ વ્યવસ્થા નથી. ઉબડખાબડ અને જાડી ઝાંખરામાંથી રસ્તો બનાવવામાં આવ્યો છે. વરૂડી અથવા વરવડી માતાનો ઇતિહાસ સદીઓ જૂનો છે. સાથે સાથે જૂનાગઢના રાન અવગણની કથા પણ જોડાયેલી છે અને કદાચ જૂનાગઢ બાદ રાન અવગણની એકમાત્ર મૂર્તિ અહીં મંદિરમાં હોવાનું લોકો એકા છે. અહીં તેઓ વાર તહેવારે દર્શન કરવામાં આવે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ થાય છે. આ મંદિર ફોરેસ્ટ વિભાગની હદમાં આવતું હોવાથી કોઈ ઓફિસર અહીં નજીકમાં તપાસ કરવામાં આવે તો અચૂક અહીં દર્શન કરવામાં આવે છે. સાંતલપુર તાલુકાના રણ વિસ્તારના રણકોઠાએ આવેલું વરવડી માતાનું મંદિર ખૂબ જ પ્રખ્યાત મંદિર છે અને જે આગળ ઇતિહાસકારો એવું લખે છે કે જે રાન અવગણ છે એમની બેનને જ્યારે અમીર સુમરો ઉપાડી ગયો હતો તે વખતે યુદ્ધ કરવા નીકળેલા તે વખતે યુદ્ધ કરી અને જ્યારે રિટર્ન પાછા વળતા હતા ત્યારે દરિયાએ માર્ગ આપ્યો હતો. એ આ રણ વિસ્તારની અંદર જે રણકાંઠે આવેલું આ મંદિર છે જે બહુ પૌરાણિક છે અને જ્યારે યુદ્ધ લડીને પાછા આવ્યા ત્યારે રાન અવગણે આ મંદિર બનાવેલું છે એવું ઇતિહાસ લખે છે. અને અમે અમારા ફેરણા દરમિયાન જ્યારે પણ ધોકાવાડા બીટની અંદર ફેરણું કરતા હોઈએ કે અહેવાલ વિસ્તારમાં ફેરણું કરતા હોઈએ જંગલ વિસ્તારમાં ત્યારે વળતો આ મંદિરના દર્શન કરી અને શ્રદ્ધાનું કેન્દ્ર હોય ત્યારે અમે આનું ખ્યાલ રાખતા હોઈએ છીએ. દર્શન કરવા આવતા સારું લાગે છે. પૌરાણિક મંદિર છે. દર પૂનમે અને આઠમે શ્રદ્ધાળુ બહુ આવે છે દર્શન માટે. લોકોનું એવું કેવું છે કે રાજા રજવાડા વખતનું મંદિર છે, રાન અવગણી બનાવરાયેલું છે. બરાબર છે. ગુજરાતની પૂર્વ સરહદ પર આવેલ આદિવાસી જિલ્લા તરીકે નામના પામેલ જિલ્લો એટલે દાહોદ. આમ તો આ જિલ્લાનું મૂળ નામ દોહદ છે. મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યને જોડતો જિલ્લો હોવાથી તેને દોહદ કહેવામાં આવે છે. પરંતુ ત્યાંના મૂળ આદિવાસીઓની મૂળ સ્થાનિક આદિવાસી ભાષા મોટેભાગે હિન્દી ગુજરાતી મિક્સ હોવાથી સમય જતાં દોહદમાંથી દાહોદ નામ થઈ ગયું એમ કહેવામાં આવે છે. દાહોદની વાત હોય અને ત્યાંની સંસ્કૃતિની વાત કરીએ તો દાહોદની સંસ્કૃતિને શબ્દોમાં વર્ણવી કે તેને અમુક શબ્દોમાં બાંધવી જે બિલકુલ અશક્ય છે. તેઓનો આકાર પણ એટલો જ મીઠડો હોય છે. તેમને ત્યાં દાલ પાણીયા જે ત્યાંના આદિવાસીઓની ખાસ ઓળખ છે. દાહોદની સંસ્કૃતિમાં વન ભોજન એટલે દાલ પાણીયા જે ત્યાંના લોકો સામાન્ય રીતે કોઈ ખાસ પ્રસંગ અથવા તો શિયાળાના સમયમાં ખાસ કરીને બનાવતા હોય છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ મેનપુર ખાતે રહેતા રાઠોડ દિનેશભાઈ શનાભાઈ દાલ પાણીયા પરંપરાગત રીતથી બનાવે છે. એમણે કહ્યું કે મકાઈના કરકરા લોટમાં દૂધ ઘી નમક અને જીરું નાખીને તેને બરાબર ચીકણો લોટ થાય ત્યાં સુધી મસળવામાં આવે છે. ત્યાર પછી તેને નાના ગોળ આકારના લુવા બનાવીને આકડાના પાનમાં મૂકી જંગલમાંથી વીણેલા સ્પેશિયલ અડિયા છાણ પર બંને બાજુથી બરાબર શેકીને ફોતરા સાથેની અડદની દાળને ચૂલા પર બાફીને દાળમાં અલગથી બનાવેલ આખા ગરમ મસાલા સાથે દેશી ટમેટા, આખું લસણ, ધાણા અને પથ્થરના કલમાં વાટેલા લસણ, આદુ અને લાલ મરચાંને વઘારીને બાફેલી દાળમાં અલગથી મિક્સ કરવામાં આવે છે. આમ જોઈએ તો દાલ પાણીયા મહેનત માંગી લે તેવું ખાણું છે, પરંતુ એને બનાવતી વખતે જે ભૂખ લાગે અને આરોગ્ય પછી જે પેટમાં ઠંડક પડે એ શબ્દોમાં વર્ણવી મુશ્કેલ છે. નલગા, ધોધ, રતનમહાલ, ઉધાલ, મહુડા અને દાહોદના અન્ય સ્થળોએ ફરવા આવતા અનેક પ્રવાસીઓએ દાલ પાણીયા ખાવા આવે છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પાટણ વિધાનસભાની ચૂંટણીના પડઘમ શાંત થયા નથી ત્યાં જિલ્લામાં ફરીથી ચૂંટણીનો માહોલ. કોર્ટ કેમ્પસ ખાતે યોજાઈ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી તો યુનિવર્સિટી ખાતે યોજાઈ સેનેટ સભ્યોની ચૂંટણી. સાધનોડ પર સરકારી યોજનાનો ચણાનો દાળનો જથ્થો બિનવારસી મળી આવતા ચકચાર. નિષ્પક્ષ તપાસે જાગૃત નાગરિકની માંગ. સાથે જ આજનું સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ છીએ. રજા આપશો. નમસ્કાર.